તો આમાં શું એટલે લાકડા થોડા લીલા હા. દોઢ કિલો મટન લીધું. મુકેશ આમાં આપણે નાખી દઈશું મીઠું. હવે આને આપણે બાફા મૂકી દઈશું. આપણે હવે મટન બફાય ત્યાં સુધી આપણે મસાલા બધા રેડી કરવાના છે. એમાં 4 ડુંગળી પહેલાં બાફિયામાં નાખવાની છે. એટલે મુકેશભાઈ આપણે ડુંગળી કાપે છે. એ ડુંગળી કાપીને પછી આપણે મસાલા તૈયાર કરીશું. પછી આગળની પ્રોસેસ ચાલુ કરીશું. અમારા પરબતભાઈ આવી ગયા છે. થોડા લેટ આવ્યા. એમને ફોન ચેનલ કર્યો પણ આવ્યા નહીં. અત્યારે આવ્યા એટલે ચૂલાનું કામ એમને આપ્યું છે. આપણે પેલી 4 ડુંગળી કાપી હતી આપણે બાફિયામાં નાખવાની છે. એટલે મટન સાથે એ બફાઈ જાય. 5 આપણે આખા લસણ લીધા છે. 4-5 બાજિયા છે. તજ છે. મોટી એલાયચી છે. નાની એલાયચી છે. કમાલપત્ર છે અને જૈવેન્દ્રી છે. હવે આપણે મટન બફાય ત્યાં સુધી આપણે બીજો મસાલો રેડી કરશું. આને અડધો કલાક જેવું લાગશે. ચાલો આપણે લસણ 50 ગ્રામ જેવું લસણ ફૂલે છે મુકેશભાઈ. એટલે ફૂલી જાય અને પછી 2 ટામેટા એના કાપીને નાખવાના છે. 50 ગ્રામ જેવું આદું છે. 50 ગ્રામ લીલા મરચાં છે. એનું આપણે પેસ્ટ બનાવીને પછી નાખશું. ત્યાં સુધી તૈયાર કરીએ છીએ. અને 3 ડુંગળી આપણે વઘારમાં પણ નાખશું. બીજું ધાણા છે.
ચોમાસું આમું તો જોવો ભાઈ ચોમાસું એટલે લાકડા થોડા લીલા હા. એ વાત સાચી. અમારા મુકેશભાઈ ટામેટા કાપે છે અને આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી નાખી છે મનોજભાઈ આપણે, અને પરબતભાઈ આપણે ચૂલો હરગાવે છે. એટલે હવે વઘારની પ્રોસેસ ચાલુ થશે આપણી. આપણે હવે નાખશું મરચું. આ 100 ગ્રામ છે પણ આપણે 50 ગ્રામ નાખવાનું છે મરચું. સૂકું કાશ્મીરી મરચું છે એટલે બહુ તીખું ના આવે, મીડિયમ જ આવે. એટલે આપણે 50 ગ્રામ જેવું નાખ્યું છે. ધાણા જીરું બી 50 ગ્રામ નાખી દઈશું. આ 100 ગ્રામના પેકેટ છે પણ આપણે 50 ગ્રામ જ નાખવાનું છે. હળદર લેશું 1 ચમચી જેવી. આ ગરમ મસાલો છે એ આપણે 1 ચમચી જેવો નાખશું. બીજો વઘાર પછી નાખશું એટલે 1 ચમચી જેવો ખાલી અત્યારે નાખશું. આપણે હવે આને પલાળી લઈશું. પાણી નાખીને થોડું મસ્ત હલાવી મિક્સ કરી લેશું એટલે મસાલો સારો પલળી જાય. આ કમ્પ્લીટ મિક્સ થઈ ગયું છે. હવે આપણે મટન બફાઈ ગયું છે. 40 થી 45 મિનિટ આપણે આને બાફ્યું હતું એટલે હવે કમ્પ્લીટ આ બોઇલ થઈ ગયું છે. હવે આને બહાર કાઢી હવે આપણે વઘારની પ્રોસેસ ચાલુ કરીશું એટલે હવે આને ઉતારી લઈશું. હવે બફાઈ ગયું આપણે કાઢી લઈશું આને. આખું લસણ બી કમ્પ્લીટ થઈ ગયું છે. આખું લસણ ખાવાની મજા કાંઈક અલગ આવે. થઈ ગયું છે આજે મટન. ચાલો આપણે હવે વઘારની પ્રોસેસ કરીશું. હવે મટન તો બફાઈ ગયું છે, મસાલા બી રેડી છે. હવે 500 ગ્રામ તેલ છે એમાં આપણે 400 ગ્રામ જેવું તેલ નાખવાનું છે. 350 જેવું નાખશું, બીજું રવા દેશું. 2 બાજિયા લીધા છે, એક પદનું લાકડું લીધું છે અને આપણે બાફિયામાં બીજો નાખ્યો હતો એટલે આમાં ઓછો નાખશું. ડુંગળી લેવો. તેલ હવે થઈ ગયું છે તો આપણે હવે 2 ડુંગળી કાપી હતી મીડિયમ સાઈઝની, તો આપણે હવે નાખી દઈશું. આ છે મરચાં, આદુ અને લસણની પેસ્ટ છે અને આ ટમાટર છે. તો આપણે પહેલાં ડુંગળી થવા દઈશું 15 મિનિટ જેવું, પછી આપણે આગળ નાખશું આને.
હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દઈશું. ટામેટા આપણે 1-2 મિનિટ પછી નાખશું. ટમેટા પહેલાં નાખું. આપણે યાર અંધારું થઈ ગયું એટલે તકલીફ તો થોડી પડશે. મોડું થયું આજે મોડું બહુ થઈ ગયું. હજી ઉતાવળ નહીં કરવાની પછી આપણે હે પછી મરચાં નાખી વાંધો ના આવે. હવે આપણે નાખી દઈશું ટામેટા આમાં. ડુંગળી ટામેટા લસણ મરચાં આદુ બધું હવે થઈ ગયું છે. તો હવે આપણે જે ગરમ મસાલો સૂકો મસાલો નાખ્યો એ નાખી દઈએ. હવે પલાળે તો એ લાવો મારે પાણી નાખો થોડું. લો મૂકી દો. ગ્રેવી હવે થઈ ગઈ છે. તેલ જુદું પડી ગયું છે. હવે આપણે આમાં નાખી દઈશું પેલું બોઇલ કરેલું મટન નાખી દઈશું. નાખો પરબતભાઈ, ધીરે ધીરે કાંટા ના ઉડે રીતે નાખો. એક 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. પેલો ગરમ મસાલો પરબતભાઈ આપો. એટલે 1 ચમચી જેવો ગરમ મસાલો આપણે પેલા નાખ્યો હતો અને 1 ચમચી જેવો આમાં ઉપર નાખી દેજો. એટલે સ્મેલ થોડીક સારી આવશે આની ગરમ મસાલાની ઉપર. હવે આને આપણે 5-10 મિનિટ થવા દઈએ. 5 મિનિટ થવા દઈશું એટલે મટન આપણું થઈ જશે. મટન હવે આપણું થઈ ગયું છે રેડી. હવે આની પર નાખશું આપણે ધાણા. નાખો ને. મટન થઈ ગયું છે હવે રેડી. આપણે જમવા માટે રેડી સર્વ કરશું. આ છે આખું લસણ. મુકેશભાઈ લસણ જોશે. મુકેશભાઈ તો જોઈએ જ. અમારા મુકેશભાઈ જે ડુંગળી કાપ્યા ને એમને મહેનત વધુ કરી છે આમાં. એમને તો ડીશ લઈને બેસી ગયા. એ બદલી નાખશું, ચેન્જ કરશું. પેલા રોટલા લે, રોટલા વગર બેસીએ. મનોજભાઈની ડીશ છે. રોટલા
આપણે હવે સૌ થઈ ગયું છે, મટન રેડી થઈ ગયું છે. રોટલા. આપણે ચાવલ બનાવ્યા હતા પણ અંધારું થઈ ગયું એટલે આપણે વિડીયો નહોતો બનાવ્યો. બાજરીનો રોટલો હતો અને મટન રેડી જ છે. હવે આપણે ટેસ્ટ કરીએ અને બધાને પૂછીએ કેવું બન્યું છે. નાઈસ. ટેસ્ટી તો બન્યું જ છે, કમ્પ્લીટ બન્યું છે.